Hare Krishna Hare Krishna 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 Hare Hare Ram Hare Ram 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 Hare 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 Krishna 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 Hare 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 Ram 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 Hare Hare હરે કૃષ્ણ એવરીવન, સ્વાગત છે હરે તમારું કૃષ્ણ બધાનું. પ્રભુજી, દંડવત પ્રણામ. હરે કૃષ્ણ, થેન્ક યુ સો મચ ફોર જોઈનિંગ. તમારું બધાનું સ્વાગત છે ઇસ્કોન મેંગલુરુ શ્રી શ્રી રાધા ગોવિંદ ટેમ્પલ નંતુર તરફથી. મને ખૂબ આનંદ થાય છે કે આપણે બધા આજે મળી રહ્યા છે 32મી બેચ લેવલ 1 અને આજે 15મા અધ્યાયની ચર્ચાઓ કરવા માટે તમે બધા સવારનો ખૂબ જ કિંમતી સમય કાઢી અને ફરીથી મારી સાથે જોઈન થઈ ગયા છો. મને ખૂબ જ આનંદ થાય છે. થેન્ક યુ. શરૂઆત કરીએ. તમારી સામે શ્રી શ્રી રાધા ગોવિંદજીના દર્શન થાય છે ને? હરે કૃષ્ણ. હા પ્રભુજી. બસ એમના દર્શન કરી અને આજનો જે અધ્યાય છે પૂર્ણ હરે કૃષ્ણ પ્રભુજી. હરે કૃષ્ણ. સ્વાગત છે તમારું બધાનું. મંગલાચરણથી આપણે શરૂઆત કરીએ. ભગવાનના શાશ્વત ભક્ત અર્જુનજીના ચરણોમાં વંદન કરીએ. પરમ પૂજ્ય શ્રીલ પ્રભુપાદજી જય પ્રકાશ સ્વામીજી મહારાજ અને નામા સદાસ પ્રભુજીના ચરણોમાં વંદન કરી શરૂઆત કરીએ. ઓમ અજ્ઞાનતિમિરાન્ધસ્ય જ્ઞાનાજન શલાકયા ચક્ષુરુન્મિલિતમ યેન તસ્मै શ્રી ગુરુવે નમઃ. શ્રી ચૈતન્ય મનોભીષ્ટમ સ્થાપિતમ યેન ભૂતલે સ્વયં રૂપ કદા મહ્યમ દદાતિ સ્વપદાંતિકમ. વંદેહમ શ્રી ગુરુમ શ્રીયુતાપદકમલમ શ્રી ગુરુન વૈષ્ણવાંશ્ચ રૂપમ સાગ્રજાતમ સગણ રઘુનાથાન્વિતમ તમ સજીવમ સાદ્વૈતમ સાવધૂતમ પરિજન સહિતમ કૃષ્ણ ચૈતન્ય દેવમ રાધા કૃષ્ણ પાદાન સગણ લલિતા શ્રી વિશાખાન્વિતાંશ્ચ. હે કૃષ્ણ કરુણા સિંધુ दीनबंधु जगतपते गोपेश गोपिका कांत राधा कांत नमस्तुते. तप्त कांचन गौरांगी श्री राधे वृंदावनेश्वरी वृषभानु सुते देवी प्रणमामि हरिप्रिये. वाञ्छाकल्पतरुभ्यश्च कृपा सिन्धुभ्य एव च पतितानां पावनेभ्यो वैष्णवेभ्यो नमो नमः. नमो विष्णुपादाय कृष्णपृष्ठाय भूतले श्रीमते भक्ति वेदांत स्वामिनिति नामिने. नमस्ते सरस्वती देवी गौरवाणी प्रचारिणे निर्विशेष शून्यवादी पाश्चात्य देश तारिणे. जय श्री कृष्ण चैतन्य प्रभु नित्यानंद श्री अद्वैत गदाधर श्रीवासादि गौर भक्त वृंद. हरे कृष्णा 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 हरे हरे હરે राम હરે રામ राम રામ हरे हरे. હરે કૃષ્ણ એવરીવન, સ્વાગત છે તમારું બધાનું. હરે કૃષ્ણ પ્રભુજી. હરે કૃષ્ણ. આજનો અધ્યાય દંડવત પ્રણામ બધાને. સ્વાગત છે તમારું બધાનું. રાજેશ્વરી માતાજી, કપિલરાયજી, સુરેખાજી. હરે કૃષ્ણ પ્રભુજી. હરે કૃષ્ણ. હરે કૃષ્ણ. વેલકમ વેલકમ. સ્વાગત છે તમારું બધાનું. જેનો વિડીયો ચાલુ હોય ને એના નામ મને ડિસ્પ્લે ઉપર દેખાય બોલ્યા એટલે હું એમના નામ જોગ બોલું છું. બરાબર ને? થેન્ક યુ. તો યસ, શરૂઆત કરીશું. પૂર્ણ પુરુષોત્તમ યોગ. હરે કૃષ્ણ પ્રભુજી. હરે કૃષ્ણ માતાજી. હરે કૃષ્ણ. વેલકમ. તો જનરલી ઘણા બધાનો આ ફેવરિટ અધ્યાય છે. ગઈકાલે મધુસૂદન પ્રભુ કહેતા હતા ને 12મો અધ્યાય, 15મો અધ્યાય, 18મો અધ્યાય. જનરલી માણસો રેગ્યુલર આનો અધ્યયન કરતા હોય છે. 15મા અધ્યાય ઓછા શ્લોક છે પણ ખૂબ જ સમજવા જેવું છે અધ્યાયની અંદર. અને ભગવાનની જે કૃપા છે એ આપણને ખૂબ જ ભરી ભરીને, જેમ 12મા અધ્યાયમાં છે એ જ રીતના 15મા અધ્યાયમાં ભગવાન એમના ધામ વિશેનું ખૂબ સરસ વર્ણન કરે છે. શું કામ વર્ણન કરે છે? કારણ કે આપણને બોલાવે છે. તો શરૂઆત કરીશું અધ્યાયની. પહેલા તમારી સામે કોર્નરમાં એક સરસ મજાનું પિક્ચર છે. તો કયો પ્રસંગ છે કોઈને ખબર છે? કૃષ્ણ ભગવાન જયારે દ્વારિકામાં પાછા પધાર્યા, હસ્તિનાપુર થી જાય છે ને, બહુ બધી રિક્વેસ્ટ કરે છે યુધિષ્ઠિર મહારાજ કે રોકાઈ જાવ થોડાક દિવસ. ફરીથી રોકાઈ જાય છે, ફરીથી જાય છે. ને હસ્તિનાપુરની જે સ્ત્રીઓ છે, ભાગવતમની અંદર તમે બધા શીખી ગયા છો, ભણી ગયા છો કે ત્યાંની હસ્તિનાપુરની જે સામાન્ય જે સ્ત્રીઓ છે, કહી ના શકાય સામાન્ય, પણ કહેવાનો મતલબ એ છે કે રેગ્યુલર જે ગૃહ જે સ્ત્રીઓ છે
બરાબર, એ પણ ભગવાનની સુંદર મજાની સ્તુતિ કરે છે. અને એને પણ ખબર હતી કે કૃષ્ણ છે એ નારાયણ છે, અને એ નારાયણ બરાબર એ વિષ્ણુ, અને એ મૂળ સ્વરૂપે કૃષ્ણ જયારે દ્વારકામાં પ્રવેશ કરે છે ત્યારે દ્વારકાવાસીઓ એને ખૂબ જ આતુરતાપૂર્વક રાહ જોઈ રહ્યા. જો દ્વારકાવાસીઓને ભગવાનનું એક દિવસ પણ દર્શન ના થાય ને તો ચાલે નહીં. રોજ જે કૃષ્ણના દર્શન થવા જોઈએ રૂબરૂ, એ લોકો રોજ દર્શન કરતા દ્વારકાવાસીઓ. અને ભગવાન એટલા બધા દિવસ હસ્તિનાપુર રોકાઈ ગયા ને, તો ભગવાનની રાણીઓને પણ એમ હતું કે આ ભગવાન અર્જુન પાછળ આટલા બધા પડ્યા છે, આ છે ને અર્જુન આના કરતા સ્ત્રી હોત ને તો સારું હતું, એટલે છે ને રાણી બનાવીને અહીંયા લઈ આવે તો દ્વારકામાં તો રહે જ. આ તો ભગવાન વારે ઘડીએ આ ઉપડ્યા હસ્તિનાપુર, આ ઉપડ્યા અર્જુનને મળવા. ભગવાનને અર્જુન પ્રત્યે ખૂબ જ પ્રેમ, આના ઉપરથી પણ આપણને ખબર પડે. તો એવા ભગવાન જયારે દ્વારકામાં પ્રવેશ કરે બરાબર, તો આતુરતા, કારણ કે બધા ભગવાને પૂર્ણ પુરુષોત્તમ માને, બધા દ્વારકાવાસીઓનું ધ્યેય માત્ર કૃષ્ણ, બરાબર, બધું જ કૃષ્ણ, બીજું કઈ જ નહીં. તો એક દિવસ દર્શન ના થાય તો ના ચાલે. આપણે તો ખબર નહીં છેલ્લે કે દિવસે મંદિરે જઈને રૂબરૂ દર્શન કર્યા છે, બરાબર ને. તો પૂર્ણ પુરુષોત્તમ યોગ શરૂઆત કરીએ પહેલા શ્લોકથી. શ્રી ભગવાન ઉવાચ ઊર્ધ્વમૂલ અધ શાખમ અસ્વત્થ પ્રાહુરમ અવ્યમ છંદાંસી યસ્ય પર્ણાની યસ્તમ વેદ સ વેદવિત. ભગવાન બોલ્યા, તેમ કહેવાય છે કે શાશ્વત અશ્વત્થનું વૃક્ષ છે. અશ્વત્થ એટલે વડનું ઝાડ, અને જેના મૂળ છે એ ઉપર તરફ જાય છે અને શાખા નીચે તરફ જાય છે. પાંદડા વેદ મંત્રો છે, અને જો કોઈ આ જાણી લે તો એ વેદોનો જ્ઞાતા છે. અધ્યાયની શરૂઆત ભગવાન ઉદાહરણ આપવાથી કરે છે, અને અધ્યાયની શરૂઆત ઊંધા વૃક્ષથી કરે છે. જાડું ઊંધું, બરાબર, બધું ઊંધું ઊંધું ઊંધું. પણ આને પાછું જાણી લઈ તો એ જ્ઞાની છે, વેદોનો જ્ઞાતા છે. 4 વેદો વાંચીએ બરાબર, પણ અલ્ટિમેટલી ઉદ્દેશ્ય શું છે ખબર ના પડે તો વેદો વાંચવાનો કોઈ અર્થ રહેતો નથી. એટલે ભગવાન એ કહે છે કે આ ઊંધા વૃક્ષને જો કોઈ સમજી જાય, વેદોનો જ્ઞાતા છે. કોઈ જોયું છે આવું ઊંધું વૃક્ષ? નવા પાર્ટિસિપેન્ટ કોઈ જોયું છે કે જેમાં મૂળ ઉપર હોય એના શાખા નીચે જતી હોય? હરે કૃષ્ણ. પાણીનો પ્રતિભાવ. પાણીમાં પ્રતિબિંબ. પછી બીજા કોઈ? હજી બોલો. મોના માતાજી બોલો. તુષાર કાસવાલાજી બોલો. ઊંધું ઝાડવું જોયું છે? મૂળ ઉપર પછી એ જ હોય. હતું, જળાશયને કાંઠે ક્યાંય વૃક્ષ હોય તો જળમાં ઊંધું આપણને દેખાતું હોય. હા, બરાબર છે. તો બે રીતના જોઈ શકાય. એક તો શાંત સરોવર હોય, પાણી શાંત હોય તો એમાં તમે સામે એના કિનારેના વૃક્ષો જોવો તો અંદર ઊંધા દેખાય. અને બીજું નાના હોય ત્યારે આપણે આવા વાંદરા વેડા કરતા હોય ને, ઊંધા લટકાય, બરાબર, ઊંધા લટકાય સામે વાળું બધું ઊંધું દેખાય પણ ખબર છે કે ઊંધું નથી. આ બે પરિસ્થિતિમાં એક વસ્તુ કન્ફર્મ છે કે આપણને ખબર છે કે આ જે છે ખોટું છે, આ જે છે સાચું છે. ઊંધા લટકીને જે મને દેખાય છે ખરેખર ઊંધું નથી. બે પરિસ્થિતિમાં આપણે ખબર છે, બરાબર છે. પણ ભૌતિક જગતમાં આપણે છીએ તો ભગવાન વર્ણન કરે છે કે ખરેખર અહીં તમે જે કઈ જોઈ રહ્યા છો એ બધું પરાવર્તન છે. કોનું? ભગવાનના ધામનું રિફ્લેક્શન છે, બરાબર. આપણે એમ કઈક મારું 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 મારું, પણ નાશવંત છે. આ જે પ્રતિબિંબ છે આમાં એક પથ્થરનો કાકરો તમે નાખો, કાકરી, તો આની અંદરથી પ્રતિબિંબ દેખાતું બંધ થઈ જાય. અથવા તો ધારો કે આ સરોવરમાં, આ નદીમાં ધારો કે પૂર આવે, ફ્લડ આવે, તો પ્રતિબિંબ ના દેખાય. સેમ વસ્તુ છે કે જ્યારે બ્રહ્માજીની રાત પડે તો બ્રહ્માંડો છે, બરાબર, બ્રહ્માજીની રાત પડે તો બધા જીવો ગર્ભોદક્ષાએ વિષ્ણુમાં શયન કરે. બ્રહ્માજીનું મૃત્યુ થાય તો બધા બ્રહ્માંડો છે નાશ પામે છે. તો ભૌતિક જગત છે એ શાશ્વત નથી, પણ ઉપરનું જે છે ખબર છે કે સાચું છે, બરાબર. આપણે તો મારું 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 કરીએ, બરાબર, પણ જે જન્મે છે એનું મૃત્યુ કન્ફર્મ છે. જાતસ્ય હિ ધ્રુવો મૃત્યુ ધ્રુવમ જન્મ મૃતસ્ય ચ, ભગવાને બીજા અધ્યાયમાં કીધું છે. તો બધી વસ્તુમાં લાગુ પડે છે, બરાબર. તમે જો આપણે અત્યારે ખોદકામ કરતા હોય તો એમાં હડપ્પાની સંસ્કૃતિ, બરાબર, હડપ્પા વખતના અવશેષો નીકળતા હોય, નાલંદા, તક્ષશિલા, મોટી મોટી વિદ્યાપીઠો, એના અવશેષો નીકળે, બરાબર. કહેવાનો મતલબ એ છે કે ગમે તે હોય, ઇવન ભલે તાજમહેલ પણ હોય, પણ એક સમયે નાશ તો કન્ફર્મ છે. કાળની થપાટની અંદર બધાએ હોમાઈ જવું પડે છે. આપણને એમ થાય કે અહીંયા જ મજા છે, અહીંયા જ મજા છે. પણ જન્મ મૃત્યુ જરા વ્યાધિનું શું ભાઈ? વારંવાર જન્મ લેવો, વારંવાર મૃત્યુ થાય, બીમારીઓ આવે, ગટપણ આવે, બરાબર. કારણ કે ભગવાને 8મા અધ્યાયમાં કીધું શું? દુઃખાલયમ અશાશ્વતમ. કારણ કે આ જગત છે કેવું છે? દુઃખાલયમ છે. તો એક બીજું અહીંયા ઉદાહરણ છે, બોલો.
શું સમજી શકો તમે આ ઉદાહરણ ઉપરથી? હેન્ડ રેઝ કરો. ચલો ચલો ચલો. બે ટેકરી છે, એક ટેકરી ઉપર સરસ મજાનું ઘર છે, વચ્ચે એક નાનો બ્રિજ છે. શું સમજી શકાશે આ ઉદાહરણ ઉપરથી? ચલો ચલો ફટાફટ હેન્ડ રેઝ કરો. હરે કૃષ્ણ. હું ડાયરેક્ટ પૂછું છું. અંકિતા ભટ્ટ માતાજી બોલો. બાપુ શ્રી અમરસિંહજી બોલો. ચલો, શું સમજી શકાય? હિરેન અસારાજી, હિરલ પાઠકજી બોલો. ચલો, એક હેન્ડ રેસ તો થયો એટલીસ્ટ. બોલો. હરે કૃષ્ણ પ્રભુજી. હરે કૃષ્ણ. આ જે પુલ છે આપણે ભૌતિક જગત ને દર્શાવે છે, એટલે આપણને એવું છે કે અહીંયા પુલ પર ઉભા રહીને આપણે આનંદ મેળવી શકીએ છીએ, પણ ખરેખર ભૌતિક જગતમાં આનંદ હોતો નથી. એટલે જે સામે જે ઘર બતાવ્યું છે એ આપણું ગોલોક વૃંદાવન ધામ છે. એટલે આપણે ભક્તિ કરી અને ધામમાં જઈએ તો આપણે ત્યાં સુરક્ષિત રહીએ, ફરી પાછું ના આવવું. એક્ઝેક્ટલી, ખૂબ સરસ. આના આપણે બ્રિજ ઉપર ઉભા હોય તો આપણને એવું લાગે કે સરસ મજાનો પવન આવે છે, સરસ મજાનું કુદરતી દ્રશ્ય દેખાય છે, બહુ મજા આવે છે. પણ વરસાદ આવશે, ટાઢ તડકો, બરાબર, આ બધું સહન કરવું પડશે. ને એક સમયે તોફાન આવશે તો કદાચ આ પુલ તૂટવાની સંભાવનાઓ પણ પૂરેપૂરી છે. તો બેટર ઓપ્શન શું છે કે ભાઈ અહીંથી ચાલી અને સામેના ઘરે જતું રહેવું. કારણ કે આ છે નાશવંત છે, આ ધામ છે, પરમેનન્ટ છે, બરાબર. તો સાચો રસ્તો છે ઘરે આપણે જઈએ. એ ઘરનું જે સરનામું આપણે ગોલોક ચાર્ટ જયારે ભણ્યા 5મા અધ્યાયમાં, ત્યારે આપણે જોયું કે આપણા બધાનું મૂળ જે એડ્રેસ છે ગોલોક વૃંદાવન ધામ. અને એ ગોલોક વૃંદાવન ધામ નું વર્ણન 15મા અધ્યાયમાં ભગવાન કહે છે. હવે ભગવાન કહે છે કે આ વૃક્ષની શાખાઓ ઉપર તરફ જાય છે, નીચે તરફ પણ જાય છે, અને પ્રકૃતિના 3 ગુણો દ્વારા પોષણ પામે છે. આ ઊંધું વૃક્ષ છે ને, એને તમે સમજો કે ભૌતિક જગત છે, અને એની શાખાઓ પ્રસરે છે. એટલે કે વારંવાર આપણે એમાં જન્મ લઈએ અને આ વૃક્ષને આપણે મોટું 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 કરતા જઈએ છીએ. શું કામ એવું થાય છે વારંવાર જન્મ? તો કે ભાઈ ગઈકાલે ભણી ગયા પ્રકૃતિના 3 ગુણો, સત્વ, રજ અને તમ. સત્વ ગુણમાં હોય તો ઉચ્ચતર લોકની પ્રાપ્તિ, રજો ગુણમાં હોય તો અહીંયા રહેવાનું, તમો ગુણમાં હોય તો નીચલી યોનિઓમાં જાય. પણ મૂળ તો ફરી ફરીને પાછું અહીંયા. તો આ શાખાઓ વધતી જાય છે. ક્યાંથી? તો કે પ્રકૃતિના 3 ગુણોથી. અને એની જે ડાળખીઓ છે ઇન્દ્રિયના વિષયો છે. શું કામ ભાઈ આ ડાળખીઓ વધતી જાય છે? જો કોઈ પણ વૃક્ષ વધે, એની ડાળ વધે તો આપને ખબર પડે ને વૃક્ષ મોટું થાય છે. તો વૃક્ષ મોટું શું કામ થાય છે? તો કે ભાઈ ઇન્દ્રિયોના વિષયો. સાદી ભાષામાં કહું તો મજા ભોગવવું છે, મજા જ કરવી છે. આ વિષયો જે છે ને એના કારણે આ વૃક્ષ વધતું જાય છે. ભૌતિક જગતમાં વારંવાર આપણો જન્મ થાય છે, અને આ વૃક્ષ આપણું આયના વધતું જાય છે. આ વૃક્ષના મૂળ નીચે પણ જાય છે, બરાબર, અને તે માનવ સમાજના સકામ કર્મોથી બંધાયેલા છે. આ મૂળ ધીમે ધીમે નીચે પણ જાય. જો ઓલો વડલો હોય, તમે વડલો જોયો હશે, તો વડલો ઉગે પછી એની બાજુમાંથી વડવાયું થાય, વડવાયું પાછી નીચે જાય અને એમાંથી ફરીથી વડલો ઉગી જાય, બરાબર. વળી પાછો એમાંથી વડવાય પાછો વડલો. આવો એક વડલો છે ગુજરાતમાં, ખબર છે ને, કે જેનું મૂળ થળ ક્યાં છે ખબર નથી અત્યારે કોઈને, બરાબર. એટલું મોટું એનું જે કહેવાય મૂળ જે થળ છે. કયું છે એ વડલો? કબીરવડ. કબીરવડ. તમે બધા કબીરવડ જાઓ તો તમને ખબર પડે. હા, તમે જાઓ તો તમને ખબર પડે, બરાબર, કે ભાઈ આનું મૂળ થળ ક્યાં છે. સેમ વસ્તુ ભૌતિક જગતમાં છે. મારું મૂળ થળ ક્યાં છે ભાઈ? હું આવું છું ક્યાંથી? હું કોણ છું? બરાબર, હું ક્યાંથી આવું છું? શું કામ હું અહીંયા છું? આ મૂળ થળ મળવું બહુ મુશ્કેલ થઈ જાય છે. કઈ રીતના? તો કે ઇન્દ્રિયના વિષયો જે છે ને એ બહુ જ ભોગવવાથી અને 3 ગુણોને પોષણ આપે છે. વારંવાર વડવાયું બને, નીચે જાય, પાછો જન્મ થાય, નીચે જાય, પાછો જન્મ થાય, નીચે જાય, પાછો જન્મ થાય. ચાલુ છે ભાઈ. તો આપણને એમ થાય કે અહીંયા સેટ થઈ જવું છે, પણ ખરેખર અહીંયા આજ સુધી કોઈ સેટ થઈ શક્યું નથી. બધાની આખી જિંદગી નીકળી જાય, છેલ્લા શ્વાસ સુધી એમ જ કે ભાઈ સેટ થઈ જવું. કોઈ સેટ થયું? એકાદો વ્યક્તિ મને બતાવો ના હું ભાઈ અહીંયા સેટ થઈ ગયો છું અને હવે હું અહીંયા શાશ્વત છું, હવે મારે મરવાનું નથી ને મારે અહીંયા રહેવાનું છે, અને બસ હવે પૈસા કમાઈ લીધા ને હવે મજા છે ભાઈ, બસ પૂરું થઈ ગયું. આવો કોઈ વ્યક્તિ છે? કોઈ નથી. અહીંયા કોઈ સેટ થઈ શકે નહીં, કારણ કે આ જગત છે એ શાશ્વત નથી, નાશવંત છે, બરાબર. તો ગઈકાલે આપણે 3 ગુણો વિશે ભણી ગયા. મેં તમને ગઈકાલે એટલે કીધું હતું 3 ગુણો વાળો અધ્યાય બરાબર સમજાશે તો આગળના અધ્યાય સમજવામાં સરળતા પડશે. અને 3 ગુણો
ની શરૂઆતમાં પણ ભગવાને કીધું હતું કે આ જ્ઞાન એવું છે કે જે મુનિઓને પણ સિદ્ધ કરે. બરાબર. હવે આગળ ભગવાન ત્રીજા અને ચોથા શ્લોકમાં કહે છે કે આ વૃક્ષના વાસ્તવિક સ્વરૂપની અનુભૂતિ આ જગતમાં નથી કરી શકાતી. કોઈ પણ સમજી નથી શકતું કે આનો આદિ ક્યાં છે, આનો અંત ક્યાં છે અને આનો આધાર ક્યાં છે. પરંતુ મનુષ્ય સુદૃઢ વાળા મૂળ વાળા વૃક્ષને વિરક્તિના શસ્ત્ર વડે કાપી નાખો. ભગવાને સલાહ આપે છે કે ભાઈ વિરક્તિના શસ્ત્ર વડે કાપી નાખો. ઇન્દ્રિયના વિષયો ના કારણે જે ડાળ વધતી જાય છે, જે વારંવાર વળવાઈ બને, નીચે જાય ફરીથી વળ ઉગે, નીચે જાય ફરીથી વળ ઉગે, ઇન્દ્રિયોના વિષયો ને બંધ કરો ભોગવવાનું, એટલે કે વિરક્તિના શસ્ત્ર વડે એને કાપી નાખો. બરાબર. પછી શું કરવાનું? તો કે ત્યાર પછી એને એવા સ્થાનની શોધ કરવાની જ્યાં ગયા પછી પાછું આવવાનું ના રહે. ભગવાન શું કે છે કે એવા સ્થાનની તમે શોધ કરો જ્યાં ગયા પછી ફરીથી પાછું ના આવવું પડે. વારંવાર જન્મ મૃત્યુમાં તમે છૂટી જાઓ. આવા સ્થાનની શોધ કરો. અને ત્યાં જઈને શું કરવાનું? મજા તો કે ત્યાં જઈને પૂર્ણ પુરુષોત્તમ પરમેશ્વરનું શરણ લેવાનું. અચ્છા, પૂર્ણ પુરુષોત્તમ પરમેશ્વર કોણ છે? તો આપણે અર્જુનજીએ 10મા અધ્યાયમાં કીધું છે પરમ બ્રહ્મ પરમ ધામ પરમ પવિત્રમ પરમ ભવાની, કે તમે જ પરમ બ્રહ્મ છો, તમે પૂર્ણ પુરુષોત્તમ છો. અર્જુનજીએ કીધું 7.7માં કૃષ્ણ પોતે કે છે મત પરતરમ નાન્યતમ કિંચિદ અસ્તિ ધનંજય, પૂર્ણ પુરુષોત્તમ હું જ છું, મારાથી ઉપર કોઈ શ્રેષ્ઠ તત્વ નથી. અને આજે ભગવાન 15મા અધ્યાયમાં બહુ ક્લિયરલી કહે છે પૂર્ણ પુરુષોત્તમ હું જ છું. ફરીથી આવીને કહે છે. બરાબર. તો કે ત્યાં જાય અને પૂર્ણ પુરુષોત્તમનું શરણ લઈએ, જેમનાથી અનાદિકાળથી દરેક વસ્તુનો આરંભ થાય છે. બધું ક્યાંથી આવે છે? કૃષ્ણમાંથી આવે છે. ભગવાને કીધું ને 10.8માં અહમ સર્વસ્ય પ્રભો મત સર્વમ પ્રવર્તતે. બરાબર. ઇતિ મત્વા ભજન્તે મામ બુધા ભાવ સમન્વિતા. અને વિસ્તાર પણ એમાંથી થાય છે. તો જાણવું જોઈએ કે આધ્યાત્મિક જગત અને ભૌતિક જગતનો શું તફાવત છે. જ્યાં સુધી તફાવત નહીં ખબર પડે ત્યાં સુધી જવાની ઈચ્છા નહીં કરીએ આપણે. એટલા માટે ભગવાન અહીંયા આધ્યાત્મિક જગત પોતાનું ધામનું વર્ણન કરે છે, કારણ કે આપણને એટ્રેક્શન થાય, આપણને ત્યાં જવાની ઈચ્છા થાય. બરાબર. તો ભગવાન કહે છે કે આધ્યાત્મિક જગત છે ભગવાનનું કેવું છે? કાયમી. અને આપણું કેવું છે? વાસ્તવિક છે. આ જગત છે મિથ્યા નથી. ઘણા બધા એમ કે ને કે બ્રહ્મ સત્ય જગત મિથ્યા. આ જગત છે મિથ્યા નથી. બરાબર. એ વાસ્તવિક છે પણ એ અસ્થાયી છે, શાશ્વત નથી, કાયમી નથી. વારંવાર નાશ થાય, નવું બને, વારંવાર નાશ થાય, નવું બને. પછી ભગવાનના ધામમાં સાચો પ્રેમ છે અને અહીંયા જે છે એ સતત શું છે? વાસના છે. હું તને ભોગવું, તું મને ભોગવ. બરાબર ને? આના સિવાય ખરેખર આ જગતમાં કોઈ સાચો પ્રેમ નથી. કંઈક ને કંઈક સ્વાર્થ રહેલો છે. સાચું સુખ છે ભગવાનના ધામમાં છે. અહીંયા જે કઈ સુખ છે કામ ચલાવ છે. આપણને એમ થાય કે ભાઈ મને સુખ છે તેમાં. અત્યારના છોકરાઓને એમ થાય કે ભાઈ મને આઈફોન લેવામાં બહુ સુખ લાગે છે, ગેજેટ લેવામાં ટ્રેન્ડ છે ને અત્યારે. એને તમે આઈફોન લઈ દો, બરાબર, 2-4 મહિના 6 મહિના થાય, આઈફોન નું નવું મોડેલ બહાર પડે એટલે એને આમાં સુખ ના લાગે. નવા મોડેલમાં સુખ ફરીથી દેખાવા માંડે છે. બરાબર છે. બધી જ વસ્તુમાં એવું છે. તમને એમ થાય કે મને ગુલાબ જાંબુ બહુ ભાવે છે, તમારી સામે ગુલાબ જાંબુની હું ડોલ મૂકી દઉં, બાઉલ મૂકી દઉં, પેલું ગુલાબ જાંબુ ખાવ તમને ખૂબ જ ટેસ્ટી લાગે, તમને ખૂબ સુખની અનુભૂતિ થાય. પણ એને હું તમને 10મું જયારે ખવડાવું ને ત્યારે તમે એમ કહો બસ પ્રભુજી બસ, હવે નહીં. કા ભાઈ તને તો સુખ લાગતું હતું ને એમાં. કેમ ભાઈ? જે પેલામાં જે સુખ લાગે છે એ 11માં સુખ નથી લાગતું. વસ્તુ એની એ જ છે. તો આ જે બધી જ વસ્તુ છે ભૌતિક જગતના બધા જ સુખો છે એ આ જ પ્રકારના છે. કહેવાય ને ઓલું કે ગાય છે એ ખાય અને પછી પેટમાં જાય પછી પાછું એ મોઢામાં લઈને પછી ચાવે, ઓગાળે. એને એવું કહેવાય ને સાદી ભાષામાં, ગાય ઓગાળે. બરાબર. તમે ક્યારેક ગાયને નિરખીને જોઈ હશે તો ગાય શાંતિથી બેઠી હોય, આજુબાજુમાં ક્યાંય ઘાસ ન હોય ને તો એનું મોઢું હાલતું હોય, ચાવતી હોય. વાગોળે. બરાબર, વાગોળે. આપણને એમ થાય કે લીલું બીલું છે ને એના કઈ ખાતી નથી તો આ શું કરે છે? પણ એનામાં એ શક્તિ છે કે એક ખાઈ લે બધું અંદર નાખીને ધીમે ધીમે અંદર લઈને પાછું ચાવે. આપણા ભૌતિક જગતના સુખ આવા ને આવા જ છે. એકનું એક સુખ છે, વારંવાર આપણે ભોગવીએ છીએ, પાછું એને ચાવીએ છીએ, વળી પેટમાં નાખીને વળી ચાવીએ છીએ. બરાબર. પછી સાચા સંબંધો છે એ કૃષ્ણ સાથેના, બરાબર, રાધા રાની આપણી માં સાથેના સાચા સંબંધો છે. અહીંયા બધા સંબંધો છે કામ ચલાવ છે. ગમે એટલી પ્રેમાળ પત્ની હોય, ગમે એટલો પ્રેમાળ દીકરો હોય, ગમે એટલો પ્રેમાળ મિત્ર હોય કે જે કહેવાય કે ડગલે ને પગલે આપણો સાથ દીધો હોય, પણ એક વખત આમાંથી આ ચેતન આત્મા નીકળી જાય ને એટલે બધા એમ કે ભાઈ હાલો હવે હાલો જલ્દી ઉતાવળ કરો,
સમાજના માણસો બહાર બેઠા હોય માથે પનિયા નાખીને, અને જો 2 કલાક મોડું થાય તો બધાને કેડિયું ચડવા માંડે કે હજી આટલી બધી વાર હોય તો પેલા વેલા શું કામ બોલાવી દીધા છે? કાઢવાનો સમય નથી થયો તો જોયું છે ને, મેં બહુ બધું જોયું છે. માણસોને સ્મશાનમાં જઈને 2 કલાક બેસવાનો ટાઈમ નથી હોતો. માણસો ફોર્માલિટી કરવા માટે જાય અને જેવો અગ્નિદાહ ચાલુ થાય ને માણસો હાથ જોડીને હાલતા. તમારા અગ્નિ સંસ્કાર માટે પણ કોઈનો સમય નથી. બરાબર. અહીંના સંબંધો છે કેવા છે? કામ ચલાવ સંબંધો છે. પણ કૃષ્ણ છે એ હંમેશા સાથે રહે છે. પરમાત્મા સ્વરૂપે ભગવાન છે હંમેશા સાથે રહે છે. અરે તમે પાપ કર્મો કરો છો, તમને અધમ યોનિઓમાં મૂકવામાં આવે છે માયા દેવી દ્વારા, છતાં પણ કૃષ્ણ તમારી સાથે આવે છે. એ જગ્યાએ તમે કોકરોચ બનો છો, તમે કૂતરો બનો છો, તમે શિયાળ બનો છો, તમે હાથી બનો છો, તો પણ કૃષ્ણ તમારી સાથે આવે છે. તો એ સાચો સંબંધ છે, એ સાચો પ્રેમ છે આપણી સાથે. ધામમાં કોઈ ઉદાસી નથી. અહીંયા તો માત્ર ઉદાસી છે. કંઈક ને કંઈક વારંવાર કોરોના આવે, પેલી લહેર આવે, વળી બીજી આવે, વળી ત્રીજો વેરિયન્ટ આવે, ચોથો વેરિયન્ટ આવે, ચાલુ છે ભાઈ. કંઈક ને કંઈક પ્રોબ્લેમ છે. સુનામી આવે. હમણાં તમે જોયું ને જોશીમઠમાં, અરે અચાનક જ પહાડ છે આખો ખિસકવા માંડે છે. તમે જોયું જોશીમઠમાં અત્યારે કેટલા બધા માણસોનું ત્યાંથી સ્થળાંતર કરવામાં આવે છે. આની પેલા આપણે જોયું હતું ને કેદારનાથ નું વનારત, બધા માણસો દટાઈ ગયા, ડૂબી ગયા. કંઈક ને કંઈક ચાલુ છે અહીંયા. પણ ત્યાં કોઈ ઉદાસી નથી. માત્ર ને માત્ર ભગવાનનો પ્રેમ છે. ઘણા બધાને એમ થાય કે હું રિટાયરમેન્ટ લઈ લઈશ ને પછી હું ખૂબ ખુશ રહીશ. આખી જિંદગી તનતોડ મહેનત કરે, ખૂબ પૈસા ભેગા કરે, બેંક બેલેન્સ ખૂબ ભેગું કરે, અને રિટાયરમેન્ટ નો સમય આવે અને દીકરો મોટો થાય અને દીકરાનો સંગ એવો થઈ જાય ને કે આખી જિંદગીના કમાયેલા પૈસા છે ને માત્ર મોબાઈલના એક ક્લિકમાં જતા રહીએ શેર બજારમાં. જોઈએ છીએ કે નહીં? શેર બજાર છે. ઇવન હવે તો એવી કેટલી બધી એવી એપ આવે છે, બરાબર, કે વારંવાર આવી જ એડ આવતી હોય મોબાઈલમાં, ટીવીમાં પ્રોમોટ કરે છે. અત્યારના બાળકોને જુગાર રમવા માટે પ્રોત્સાહન આપવામાં આવે છે ઇનડાયરેક્ટલી, આમ જોવા જઈએ તો. અલ્ટિમેટલી શું થાય? આખી જિંદગીની મૂડી છે જતી રહે, બરાબર. અથવા તો એવું થાય કે દીકરાના લગ્ન થાય અને દીકરાની વહુ એવી આવે કે ક્યાંય મનની શાંતિ પ્રાપ્ત ન થાય. આપણને એમ થાય કે રિટાયર્ડ થઈશું અને ત્યારે આપણે મનની શાંતિ મેળવીશું, ભગવાનનું નામ લઈશું. નથી શક્ય બનતું. બહુ અઘરું છે. કઈ ને કઈ ઉદાસી છે, કઈ ને કઈ ઉદાસી છે. પણ ભગવાનના ધામમાં કોઈ ઉદાસી નથી. ત્યાં આપણે કૃષ્ણ સાથે એમના મિત્ર તરીકે હોય, રમીએ, બરાબર. ત્યાં કૃષ્ણ છે, ભગવાન છે, એ કોઈને ખબર નથી, બરાબર છે. કારણ કે બધા યોગ માયામાં છે, ભગવાનને ખૂબ પ્રેમ કરે છે. અને આપણને ખબર નથી કૃષ્ણ છે, ભગવાન છે, કારણ કે આપને પ્રેમ જ નથી. ફરક છે. એ લોકોને ખબર નથી કે ભગવાન છે કારણ કે ખૂબ પ્રેમ છે, અને આપણને ખબર નથી કૃષ્ણ ભગવાન છે કારણ કે આપણને બિલકુલ પ્રેમ નથી. 4 વાસ્તવિક સમસ્યાઓ ગેરહાજર છે. કઈ 4 વાસ્તવિક સમસ્યાઓ? બોલી જાઓ. જન્મ મૃત્યુ જરા વ્યાધિ. જન્મ મૃત્યુ જરા વ્યાધિ જે છે એ ધામમાં નથી, આપણે અહીંયા છે ભાઈ. જન્મમાં કેટલી પીડા છે, મેં આગળ તમને ભાગવતમનો રેફરન્સ આપીને સમજાવ્યું હતું. મૃત્યુમાં કેટલી બધી પીડા છે, ગરુડ પુરાણનો રેફરન્સ આપીને આપણે જોયું. એક સાથે 40,000 બરાબર વીછીઓ કઈડે અને જે પેન થાય એ દુઃખ થાય મૃત્યુમાં. અને જરા ગટપણમાં કોને દુઃખ નથી? એક વ્યક્તિ મને બતાવો સૌથી મોટું ગટપણમાં દુઃખ તો એકલતાનું છે, બરાબર. જનરલી એવું એસોસિએશન ન મળે આપણને, અથવા તો જે એસોસિએશનમાં હોય એ આપણને ફરીથી જન્મ લાવવા માટે પ્રેરિત કરે. આવા એસોસિએશન મળતા હોય મોસ્ટલી, કે જે ભક્તિ ના હોય, બરાબર. અમુક કહેવાય કે 70 વર્ષ, 72 વર્ષ, 75 વર્ષ, 80 વર્ષની ઉંમર સુધી પણ એને એમ ના થાય કે મારે ભગવાનનું નામ લેવું જોઈએ. આવું એસોસિએશન મળે. અને વ્યાધિ ચોથું છે. વ્યાધિ એટલે બીમારી. બીમારીમાં કોને દુઃખ નથી ભાઈ? ડોક્ટરો ઇન્જેક્શન મારે, એડમિટ કરે, શરીર તો છેલ્લે જાય અને ઘર પણ ખાલી થાય. બે ભેગું થાય કે નહીં વ્યાધિમાં? તો આ જે 4 છે ત્યાં ગેરહાજર છે ને અહીંયા હાજર છે. તો સાચું જે સંગઠન છે, સાચું જે એસોસિએશન છે, સાચો આપણો સંબંધ છે એ આપણા પરમ પિતા અને આપણા પરમ માતા શ્રી કૃષ્ણ અને રાધાજી સાથે આપણો સાચો સંબંધ છે. બંને આપણી ખૂબ જ આતુરતાપૂર્વક રાહ જોઈ રહ્યા છે, બરાબર. એટલા માટે જયારે કૃષ્ણ આવે ને ત્યારે આ બધી લીલાઓ બાળો સાથે લીલાઓ કરે, બરાબર કરે. કૃષ્ણ બલરામ લીલાઓ કરે. શું કામ? કારણ કે એ આવે અને બતાવવા માંગે છે કે તમે પણ આ બધા આનંદના અધિકારી છો. કારણ કે મમે વાંચો જીવ લો, કે આજે કહેશે તમે મારા અંશો છો. તમે આ દુઃખ ભોગવવા માટે તમે બનેલા જ નથી. દુઃખ ભોગવવા માટે તમે મારો અંશ છો અને તમે દુઃખ ભોગવી રહ્યા છો ભૌતિક જગતમાં. અને તમે આવા તુચ્છ સુખ માટે અહીંયા બધા પૈડા છો.
તમે આવો મારી સાથે ખૂબ આનંદ છે. એટલા માટે ભગવાન આવે એના પાર્ષદોને લઈને કે ચલો આપણે જે આપણાથી જે ભૂલી ગયા છે ને એ બધાને લેવા જવાનું છે. તો એટલા માટે રામ આવે, એટલા માટે કૃષ્ણ આવે, એટલા માટે નરસિંહદેવ આવે. અલગ અલગ લીલાઓ કરે કૃષ્ણજી, બલરામજી, અલગ અલગ લીલાઓ કરે. બરાબર. હવે ભગવાન અહીંયા 6થા શ્લોકની અંદર સરસ મજાનું એમનું જે ધામનું માર્કેટિંગ કરી રહ્યા છે. બરાબર. શું કામ? ભગવાન કે છે આવી જા ને દીકરા, ક્યાં સુધી તું ત્યાં હેરાન થઈશ? એટલા માટે કે છે, શું કે છે? ન તદ બાસતે સૂર્યો ન શશાંકો ન પાવક. ભગવાન કે છે કે મારા ધામમાં સૂર્ય કે ચંદ્રની જરૂર નથી. મતલબ સૂર્ય ચંદ્ર દ્વારા ત્યાં પ્રકાશિત નથી થતું, ન તો અગ્નિથી કે ન તો વીજળી દ્વારા. બરાબર. ભગવાનનું ધામ છે એ સ્વયં પ્રકાશિત છે. આપણને એમ થાય કે ભાઈ સૂર્ય ચંદ્ર નથી તો ત્યાં શું ચાર્જિંગ લાઈટ લઈને જવું પડશે, ભેગા એક સેલનો કોથરો ભરતો જવું પડશે? ત્યાં લાઈટ નથી તો વીજળી નથી, લાઈટ નથી, કઈ રીતના રહીશું? ભગવાનનું ધામ છે એ સ્વતઃ પ્રકાશિત છે. બરાબર. ભગવાનનું બોડીલી ઇફલ્જન્સ એટલું બધું છે કે જેમાં ડૂબવા માટે ઋષિ મુનિઓ છે ને હજારો વર્ષો સુધી તપ કરે. એ બ્રહ્મ, એ ભગવાનમાંથી નીકળતું તેજ છે. બરાબર. એમાં ડૂબવા માટે ઋષિ મુનિઓ અનંત વર્ષો સુધી તપસ્યાઓ કરતા હોય છે. તો ભગવાનનું જે ધામ છે એ સ્વતઃ પ્રકાશિત છે. હવે યદ્ગત્વા ન નિવર્તન્તે, આગળ ભગવાને કીધું બીજા આપણે 3જા અને 4થા શ્લોકમાં કે એવી જગ્યાએ જવું જો ક્યાંથી પાછું ના આવવું પડે. હવે આ ભગવાન એનો ચોખવટ પાડે છે કે ધામ છે મારું જ છે. યદ્ગત્વા ન નિવર્તન્તે, ત્યાં ગયા પછી પાછું આવું નથી પડતું. અને એકદમ ક્લિયર કટ શબ્દમાં તદ્ધામમ પરમમ મમ. એ ભગવાન કે છે કે ધામ છે બીજાનું છે અને તમારે ધામમાં જવાનું છે. આ દેવ દેવતાઓની પૂજા કરો, આની પૂજા કરો, શિવજીની પૂજા કરો, એના ધામમાં જાઓ. બરાબર. કે છે કૃષ્ણ બહુ ક્લિયરલી કે છે કે તદ્ધામમ પરમમ. મારું એક જ ધામ એવું છે કે જ્યાં ગયા પછી પાછું આવું નથી પડતું. બાકી તમે ગમે તે લોકમાં જાઓ, ઇવન બ્રહ્માજીનું સૌથી ઉચ્ચ લોક સત્યલોકમાં જાઓ ને તો પણ પાછું આવવું પડે. બરાબર છે. તો તદ્ધામમ પરમમ, ફરીથી આવું ના પડે. બરાબર. શું કામ આવે? કોઈ એક વખત ધામમાં જાય, કોઈ પાછું આવે? અનંત જન્મોની અહીંયા આપણે પીડાઓ સહન કરીએ, હેરાન થાય, સરસ ધામ મળે, કોઈ આવે? તો ભગવાન એના ધામનું વર્ણન કરે. આગળ હવે ભગવાન કે છે મમે વાંશો જીવ લોકે જીવ ભૂત સનાતન. જો કીધું ને ભગવાને, આગળ પણ ભગવાને કીધું હતું ને, અહમ બીજ પ્રદ પિતા, હું તમારો બધાનો પિતા છું. અહીંયા ભગવાન ફરીથી કે છે કે મમે વાંશો જીવ લોકે, કે બધા જ જે કઈ જીવો છે આ જગતની અંદર એ મારા સનાતન અંશો છે. કેવા છે? જીવભૂત સનાતન. એટલે એનો મતલબ એક એવો થાય કે આપણે હંમેશાથી ભગવાનના અંશો છીએ. એવું ક્યારેય નહોતું કે તમે ને હું ભગવાન હતા ને આપણે માયામાં પડી ગયા છીએ ને આપણે પણ આગળ જતા ભગવાન બની જઈશું. બહુ ક્લિયર કટ ભગવાન કે છે કે મમે વાંશો જીવો લોકે જીવભૂત સનાતન. હંમેશા એવો કોઈ દિવસ નહોતું કે આપણે ભગવાનના અંશ નહોતા. આપણે છીએ, અત્યારે પણ છીએ અને આગળ પણ રહીશું. હતા, છીએ અને રહીશું. કેવા? ભગવાનના નિત્ય દાસ, નિત્ય સેવક અને સનાતન. બરાબર. એમાં કોઈ દિવસ આપણે પરમાત્મા કે આપણે ભગવાન બની શકતા નથી. એટલે જે આવી ફિલોસોફીઓ જે આપે છે ને એ બધા ખરેખર શ્રી પ્રભુપાદજીની ભગવદ ગીતા બરાબર વ્યવસ્થિત રીતના વાંચે તો એને ખબર પડે. બદ્ધ જીવનના કારણે મન સષ્ટાની ઇન્દ્રિયાની પ્રકૃતિ સ્થાની કરતી. મારા સનાતન અંશો તો આ બધા છે, આપણે બધા છીએ, પણ પ્રોબ્લેમ શું થાય છે કે બદ્ધ જીવનના કારણે આપણી જે 6 ઇન્દ્રિયો, 5 જ્ઞાનેન્દ્રિય અને એક મન, એનાથી મિક્સ થઈને 6 ઇન્દ્રિયોથી આપણે બધા કઠોર સંઘર્ષ કરીએ. શેના માટે? મજા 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 ભોગવવા માટે. મનનો સમાવેશ થાય છે. એટલે ભગવાન કે છે તમે બધા મારા અંશો છો, પણ તમે છે ને મજા મજા કરવાના કારણે તમે દુઃખી થાવ છો. કર્ષ, સંઘર્ષ, આપણને બધાને એમ થાય કે બહુ મજા છે. બરાબર. તમને ખબર છે જયારે ડિલિવરી થાય, બાળકનો જન્મ થાય એટલે પેલા ડોક્ટર છે એ બાળકને ઉપાડે, પગથી પકડે, ઊંધું લટકાડે અને પછી મારે. એને ખબર છે ને તમને? માતાજીઓને તો બધાને ખબર હોય કે એના પીઠ ઉપર મારે, થપથપાવે અને નાકમાંથી મોઢામાંથી બધો કફ નીકળી જાય તો એ શ્વાસ લઈ શકે. અને રોવડાવે, રોવે નહીં ને તો ડોક્ટરોને પરસેવો વળી જાય. રોવો જોઈએ, ધોકાવી નાખે મારી મારીને, વાહો લાલ કરી નાખે ભાઈ આવતા વેર. અને આપણને એમ થાય કે અહીંયા બહુ મજા છે. અરે તમારી અહીંયા એન્ટ્રી જ માર ખાવાથી થઈ છે. આ ભૌતિક જગતમાં તમારી એન્ટ્રી બરાબર ડોક્ટરોએ તમને ધોકાવીને તો એમ એકલા છે.
અને આપણને એમ થાય કઈ મજા છે. રોઈને તો આપણે આવ્યા છીએ અને આપણને એમ થાય કઈ મજા છે. બરાબર. તો જન્મ થાય ત્યારથી લઈને મૃત્યુ સુધી સતત આપણે સંઘર્ષ કરીએ છીએ. બાળકનો જન્મ થાય ત્યારથી સંઘર્ષ, આજુબાજુમાં વાયરસ હોય, હવે તો તરત કાચની પેટીમાં રાખી દે. બાળક જન્મ થાય ડોક્ટરો બરાબર કમળો થઈ ગયો છે તરત કાચની પેટીમાં. પેલા કોઈ નહોતો થતો, આપણે જોયું હતું, કોઈને કાચની પેટીમાં નહોતા રાખવા પડતા. હવે જેની ડિલિવરી થાય તમે પૂછો તો કે ભાઈ બાળકને 3 દિવસ કાચની પેટીમાં રાખવાનું કીધું છે, કાચની પેટીમાં રાખે. બરાબર. તો સતત સંઘર્ષ, આવતા વેત જ કાચની પેટીમાં પૂરી દેવાનો, માતાથી તમને દૂર કરી દે, ઉપરનું દૂધ ચાલુ થઈ જાય. બરાબર. શરદી, કફ, ખાંસી, કઈ ને કઈ ખોડકાપણ. બરાબર. પછી તો કે મોટા થાય તો ભણવાની માથાકૂટ. બરાબર. એ પાછા આપણે માસ્તરોના માર ખાવાના, ટીચરોના. હવે જો કે મારતા નથી, સારું છે. અને પછી ધીમે ધીમે મોટા થાય તો કમાવાની ટેન્શન. ને લગ્ન થાય પછી તો તમને ખબર જ છે, મજા જ છે, કહી શકાય આપણે આવું, મજા જ છે. બરાબર છે. તો ખૂબ જ સંઘર્ષ છે. કેટલી મજા છે તો ખરેખર જેના લગ્ન થયા હોય બધાને ખબર છે, ખૂબ મજા છે આ જીવનમાં. તો ખૂબ જ સંઘર્ષ છે, કહેવાનો મતલબ છે ક્યાંય ખૂબ જ સંઘર્ષ છે ને મૃત્યુ છે. એની પેલા વૃદ્ધાવસ્થામાં કોને તકલીફ નથી કયો. બરાબર. સતત સંઘર્ષ છે. એટલે ભગવાન કહે છે કે મારો સનાતન અંશ છે તું, અને તું દુઃખી છો એના માટે તું બનેલો નથી. આવી જાને મારી સાથે. સરસ મજાનો આ શ્રીમદ ભાગવતમનો પ્રસંગ છે ને, હાથી છે, ગજરાજ છે, ગજેન્દ્ર મોક્ષની ઘટના છે. ગજેન્દ્ર સરસ મજાની સ્તુતિ કરે છે. પેલા બહુ પ્રયત્ન કરી લે છે બરાબર છૂટવાનો, પણ મેળ નથી પડતો. છેલ્લે બાજુમાંથી કમળ ઉપાડી અને બોલાવે છે. બરાબર. કોને? નારાયણને, દ્વારકાધીશને. દ્વારકાધીશ વૈકુંઠમાંથી દોટ મૂકે છે અને એમને ધામમાં લઈ જાય છે. પેલા બહુ પ્રયત્ન કરે છે. હે ગોવિંદ હે ગોપાલ, રાખો શરણ અબ જીવન હારે. ભજન છે ને એના ઉપરથી કે હવે અત્યાર સુધી તો એવું હતું ગયા. મારો અવાજ આવે છે બધાને? હરે કૃષ્ણ. હા પ્રભુજી હરે આવે છે, કૃષ્ણ. પણ બ્રેક થાય છે. આવે ક્લિયર હા હવે ક્લિયર આવે છે. છે. તો આપણે ભગવાનના અંશો છીએ. સમુદ્રનો એક જે કન્ટિન્યુ રાખું ને કે પછી ડિવાઇસ ચેન્જ કરવાની જરૂર છે? ના રાખો, કન્ટિન્યુ, વાંધો નહીં. હરે કૃષ્ણ. હરે કૃષ્ણ પ્રભુજી, એવું કન્ટિન્યુ લાગે તો રાખો. મને ઇન્ફોર્મ કરજો. બરાબર. ઓકે. ઓકે. તો આપણે ભગવાનના અંશો છીએ. ભગવાનમાં જે ગુણો છે સેમ આપણામાં છે. બરાબર. તો છતાં આપણે સંઘર્ષ કરીએ છીએ. આગની હોય ને, તીખારો દૂર જાય ને એટલે અમુક સમય પછી તીખારો છે ઓલવાઈ જાય છે. Hare Krishna, Hare Krishna, Krishna Krishna, Hare Hare, Hare Rama. હવે બરાબર અવાજ છે? હરે કૃષ્ણ. શુડ આઈ કન્ટિન્યુ? હા બરાબર છે, બરાબર છે. હાજી હા પ્રભુ. ઓકે. તો આપણે ભગવાનના અંશો છીએ, પણ જેમ તીખારો છૂટો પડી ગયો અને એ જેમ બુજાઈ જાય છે એમ આપણે બધા બુજાઈ ગયા છીએ. બરાબર. તો આગળ ભગવાન કહે છે કે જેવી રીતે પવન સુગંધને એક સ્થળેથી બીજે સ્થળે લઈ જાય છે, એમ જીવ આ જગતમાં પોતાના જીવનના જુદા જુદા ખ્યાલોને એક શરીરમાંથી બીજા શરીરમાં લઈ જાય છે. અને આ પ્રમાણે તે એક શરીરને ધારણ કરે છે અને પછી તે ત્યાગીને બીજું શરીર ગ્રહણ કરે છે. તુષાર કાસવાલાજી, તમારે કઈ કેવું છે? હરે કૃષ્ણ. હરે કૃષ્ણ. ના, એ તો ખાલી અવાજ બરાબર આવે છે એ જ કહેતો હતો. ઓકે, થેન્ક યુ. હવે બધું બરાબર છે ને? વિડીયો, હા અવાજ, બરાબર છે. સ્લાઇડ? ના બરાબર છે, બધું બરાબર.
ઓકે, તો આ શ્લોક જે 8મો શ્લોક છે ને, 8મા શ્લોકમાં શું કામ આપણને બીજું શરીર મળે છે, શું કામ વારંવાર આત્મા છે એ બીજું શરીર ગ્રહણ કરીને દુઃખી થાય છે, તે આ શ્લોકમાં છે. સુગંધ હોય ને, પવન જનરલી એને કોઈ સુગંધ ના હોય, હવા હોય ને એને કોઈ સુગંધ ના હોય, પણ એ ગુલાબ ઉપરથી પસાર થાય તો ગુલાબની સુગંધ આવે, કચરા ઉપરથી પસાર થાય તો એમાં ગંધ આવે, બદબુ આવે. એ જ રીતના શરીર છે, આત્મા છે, અલગ અલગ શરીરમાં જાય છે અને ત્યાં જે કઈ કર્મો થાય છે, બરાબર, એના કારણે આગળનું શરીર છે વારંવાર પ્રાપ્ત થાય છે. જેવી આપણે ઈચ્છા કરીશું એવું આપણને આગળનું શરીર પ્રાપ્ત થાય. તરવાની ઈચ્છા કરીએ, ઉડવાની ઈચ્છા કરીએ, બરાબર, હિંસાની ઈચ્છા કરીએ, તો ખૂબ ધ્યાન રાખવું પડે કે ચેતના આપણે શેમાં લગાડવાની. કૂતરા બિલાડા જેવી બનાવવી છે કે દેવી ગુણોમાં સ્થિર કરવી છે, કે પછી કૃષ્ણ ભાવના મૃતમાં સ્થિર કરવી છે ચેતના, બરાબર. એટલે એવું બિલકુલ નથી કે આ શરીર ખત્મ થઈ જાય એટલે બધું પૂરું થઈ જશે. નહીં, બધું ચાલુ રહેવાનું છે ભાઈ. કાળ છે, શાશ્વત છે. આપણે ભણી ગયા છે ચોથા અધ્યાયમાં કાળની સ્લાઇડો, બરાબર ને. તો શું કામ વારંવાર આપણને શરીર પ્રાપ્ત થાય છે, બરાબર ને, આપને ખબર પડે. હવે મૂર્ખ મનુષ્યો હોય ને આ સમજી નહીં શકે કે જીવ પોતાના શરીરને કેવી રીતના છોડે, એ પણ ના સમજી શકે પ્રકૃતિના ગુણોના પ્રભાવ હેઠળ કેવું નવું શરીર ગ્રહણ કરે, કેવા પ્રકારનું શરીર ગ્રહણ કરે, એ મૂર્ખ મનુષ્યો સમજી શકતા નથી, બરાબર. અને કેવા શરીર ભોગવે, પરંતુ જેની આંખો જ્ઞાનથી કેળવાયેલી હોય એ આ સર્વ જોઈ શકે છે, બરાબર. તો કોણ દેહાંતરની પ્રક્રિયા છે કોણ સમજી શકે છે? તો કે માત્ર એ જ દેહાંતરની પ્રક્રિયા સમજે કે જેની આંખો છે જ્ઞાનથી કેળવાઈને જ્ઞાન ચક્ષુ, બરાબર, જેમને ધારણ કર્યા છે, જેને ભગવદ્ ગીતા વાંચી છે, સમજી છે અને ખબર પડે. બાકી મોટા મોટા સાયન્ટિસ્ટો બહુ બધા પ્રેક્ટિકલો કરે, બરાબર. શરીરમાંથી જયારે શરીર છૂટવાનો સમય હોય, મૃત્યુની નજીક જયારે હોય, ત્યારે વૈજ્ઞાનિકો બહુ બધા પ્રયત્ન કરે કે આમાંથી આત્મા કેમ છૂટી પડે, અમારે જોવું છે. આજ સુધી કોઈ પણ વૈજ્ઞાનિક છે આત્માને શોધી નથી શક્યો, આત્માનું માપ નથી કાઢી શક્યો. પણ શાસ્ત્રમાં બધું વર્ણન છે, બહુ ક્લિયરલી છે, શાસ્ત્રમાં લખેલું છે, પણ એ લોકોને વિશ્વાસ નથી. શાસ્ત્રમાં વિશ્વાસ હોય તો એને ખબર પડી શકે. કારણ કે આપણે ગઈકાલે જ જોયું કે ભાઈ સત્વ ગુણમાં હોય તો ક્યાં ગતિ થાય, રજો ગુણમાં હોય તો ક્યાં ગતિ થાય, તમો ગુણમાં હોય તો ક્યાં ગતિ થાય, ભક્તિમાં હોય તો ક્યાંય કેવી ગતિ થશે, છઠ્ઠા અધ્યાયમાં ભગવાને આપણને કીધું છે. તો મતલબ આગળનો નેક્સ્ટ બર્થ થશે ને થશે. આત્મ સાક્ષાત્કારમાં સ્થિત થયેલા પ્રયત્નશીલ અધ્યાત્મવાદીઓ બધું સ્પષ્ટ જોઈ શકે. કોણ જોઈ શકે બધું સ્પષ્ટ? તો કે જે આત્મ સાક્ષાત્કારમાં જે સ્થિત હોય, એ મતલબ જે ભગવદ્ ગીતા વાંચે છે. અહીંયા શબ્દ છે યતંતો યોગીનશ્ચ. અહીંયા યોગીનો અર્થ થાય છે અધ્યાત્મવાદીઓ, મતલબ જે ભગવાનના જે ભક્તો છે. અહીં કહેવાતા યોગીઓની વાત નથી, જે સવારમાં ઉઠીને જે યોગ ને પ્રાણાયામ શીખડાવે અથવા કરે, એ યોગીની વાત નથી. કારણ કે આપણે યોગી શબ્દનો અર્થ આપણે જોયો 6.47માં છઠ્ઠા અધ્યાયનો છેલ્લો શ્લોક, યોગી નામ અપે સર્વેષામ મદ્ગતે અંતરાત્મના, બરાબર, શ્રદ્ધાવાન ભજતે યોમામ સમયુક્ત તમો મતો. તો આપણે ભણી ગયા છે ખરેખર યોગી કોને કહેવાય. તો જે યોગી છે, જે ભક્તિ યોગી છે, જે આત્મ સાક્ષાત્કારમાં સ્થિત છે, એને ખબર છે, બધું જોશે કે કઈ રીતના નેક્સ્ટ બર્થ કઈ રીતના થશે. દેહાંતરને સમજી શકશે કે શું કામ મારા આ જન્મના જે કઈ કર્મો છે એના કારણે બીજું શરીર કેવું મળશે. જેના મન વિકસિત નથી, એ આત્મ સાક્ષાત્કારમાં જે સ્થિત થયેલા નથી, એ ગમે એટલો પ્રયત્ન કરશે એ જોઈ શકશે નહીં. ગમે એટલા મોટા સાયન્ટિસ્ટ હોય, ગમે એટલા મોટા વૈજ્ઞાનિકો હોય, પ્રયત્ન કરવા છતાં એ જોઈ શકશે નહીં. ગમે એટલા લેબોરેટરીમાં એ માથા પછાડશે, પણ એને ખબર નહીં પડે કે કઈ રીતના નેક્સ્ટ બર્થ પ્રાપ્ત થાય છે. આગળ ભગવાન કહે છે ગામ વિશ્ય છે ભૂતાની ધાર્યામ્યમહમ મોજસા પુષ્ણામી ચૌષધિ સર્વા સોમ ભૂત્વા રસામક. વૈજ્ઞાનિકોને પરફેક્ટ જવાબ ભગવાન આપે છે કે દરેક ગ્રહમાં હું પ્રવેશ કરું છું. મારી શક્તિથી પોતાની કક્ષામાં રહે છે. ઘણા બધા એમ કે ને કે ભાઈ આ બધું ઓટોમેટિક છે, પૃથ્વી છે સૂર્યની પ્રદક્ષિણા કરે છે અને પૃથ્વી પોતાની ધરી ઉપર પણ ફરે છે. એ તો એટોમ એની મેળે છે, એની મેળે નથી. એ બરાબર કેમ ક્યારે ટકરાતા નથી? ધારો કે પૃથ્વી છે એવું કેમ નથી વિચારતી કે ભાઈ આજે સન્ડે છે, બધાને રજા છે તો હું રજા રાખી દઉં, આજ મારે ફરવું નથી? કેમ નથી એવું વિચારતી? બરાબર, કેમ બધું ટકરાતું નથી, એકાબીજા સાથે ભટકાતું નથી? કારણ કે ભગવાન છે એ બધું મેનેજ કરી રહ્યા છે ને તેને ધારણ કરે છે. અને સઘળી વનસ્પતિઓનો ભગવાન કે હું જીવન રસ છું. સેમ પાણી હોય, સેમ જગ્યા હોય,
સેમ ખાતરનો ઉપયોગ કરવામાં આવે છતાં પણ મરચું છે, તીખું છે અને એની બાજુમાં લીંબુ ઉગાડો છો તો લીંબુ ખાટું છે. કોણ એની અંદર આ ટેસ્ટ ભરવા જાય છે? બરાબર. ભગવાન કે બધી વનસ્પતિઓનો જીવન રસ હું છું. બરાબર ને? ખારા દૂધવા જેવા સમુદ્રની બાજુમાં 50 ફૂટ દૂર, 100 ફૂટ દૂર, 200 ફૂટ દૂર, બરાબર, 50 ફૂટ ઉપર નારિયેળીમાં જે નારિયેળ ઉગે એની અંદર મીઠું મધમધતું પાણી અને એની મીઠી મલાઈ કોણ ભરવા જાય અંદર? ભગવાન કે હું કરું છું. મકાઈનો ડોઢો તમે જોયો છે? મકાઈનો ડોઢો, બરાબર. મકાઈના ડોડાની અંદર આપણે ખોલીએ તો કેટલું સરસ રીતના એની અંદર બધાના બીજ ગોઠવાયેલા હોય, એકદમ સરસ, આમ લાઈન બંધ એકદમ. આપણને એમ થાય કે કોણ અંદર આટલી બધી વ્યવસ્થા સરસ રીતના કરતું હશે? ભગવાન કે છે કે બધી મારી શક્તિ છે ને હું ત્યાં બેઠો બેઠો બધું મેનેજ કરું છું. હવે ભગવાન આ કીધું તો ખરી કે હું બધું કરું છું, ખાવા પીવાનું હું તમને આપું છું, પણ પચાવે છે કોણ? હવે ભગવાન આયુર્વેદ શાસ્ત્રમાં આ શ્લોક ભણાવવામાં આવે છે. અહમ વૈશ્વાનરો ભૂત્વા પ્રાણીનામ દેહમાશ્રિત પ્રાણપાન સમાયુક્ત પચામી અન્નમ ચતુર્વિધમ. 4 પ્રકારના અન્નને હું પચાવું છું. જીવ માત્રના શરીરમાં જઠરાગ્નિ, તમને બધાને ખબર છે, આ જે છે આપણી ઓજરી છે, પેટ છે, આની અંદર ભગવાન કે હું બિરાજું છું. કયા સ્વરૂપે? તો કે વૈશ્વાનર સ્વરૂપે. અને ત્યાં તમે જે કઈ ખાવ છો ને ભાઈ, પીઝા ખાવ છો, બર્ગર ખાવ છો, પંજાબી 5 દિવસની વાસી ગ્રેવી ફ્રીજમાં મૂકેલી હોય અને એ જ ગ્રેવી માં ફરીથી ગરમ કરીને તમને આપે ને જે તમે પેટમાં પધરાવો છો અને તમને એમ થાય કે ભાઈ મને તો કાંઈ તકલીફ જ ના પડે, હું તો ગમે તે ખાઈ લઉં ને, મારી તાસીર જ એટલી સારી છે ને મને વાંધો જ ના આવે. ભગવાન કે બેટા હું અંદર બેઠો છું પચાવવા માટે. હું એક વખત જો મારું કામ બંધ કરી દઈશ ને, તારી પાચન શક્તિ બંધ થઈ જશે અને તું ડોક્ટરો બદલાવતો ફરીશ, પણ કોઈ ડોક્ટર છે એ પાચન શું કામ નથી થતું એ પકડી નહીં શકે. અને ખરેખર પણ એવું જ છે. હું પોતે પણ ડોક્ટર છું, મને ખબર છે કે પાચન કોઈનું નથી થતું પ્રોપર, મંદાગ્નિ કહેવાય એને, ઇન્ડાઇજેશન કહેવાય એને, એના માટેના ખરેખર પરફેક્ટલી કોઈ રિપોર્ટ નથી થતા. કોઈ ડોક્ટરને તમે કહેજો કે મારે પાચન નથી થતું, મારા રિપોર્ટ કરી મને કહો કે મારું બરાબર પેલા કેટલું પાચન હતું ને હવે સુધારો થયો કેટલું, કોઈ એવા રિપોર્ટ નથી. તમને લોહીના ટકા જાણીને કે ભાઈ પેલા 14 હતા હવે 12 થઈ ગયા છે, ઘટ્યા છે. પાચન માટે કઈ નથી, બરાબર. તો ભગવાન કે પચાવું છું હું 4 પ્રકારના અન્ન ને પાચન હું કરું છું. યાદ રાખવું જોઈએ. ગળી જવાના, ચાવવાના, ચૂસવાના, ચાટવાના જે કઈ રસ છે આપણને એમ થાય કે હું બધું ખાઈ શકું છું. ભગવાન કે હું પચાવું છું, બરાબર. અને શું કામ આયા? તો કે ઇન્દ્રિય જે છે ને, આપણે આની પહેલા પણ વાત થઈ ગઈ, જીવા ફેલે વિષય સાગરે તાર મધ્ય જીવા હતી, કે જીભ છે ખૂબ જ પ્રબળ ઇન્દ્રિય છે, બરાબર. એટલે ભગવાન પોતે અંદર બેસે છે પાચન કરવા માટે આપણું, અને ભગવાન હૃદયમાં પણ બેસે છે આપણને જ્ઞાન આપવા માટે કે આપણે શું ખાવું જોઈએ, પણ આપણે એ જ્ઞાન લેતા નથી. ભગવાન બહારથી ભગવદ્ ગીતામાં જ્ઞાન આપે છે એ પણ આપણે નથી લેતા. માયાના આવરણમાં હોવાના કારણે અંદર બેઠા બેઠા આપણને ગાઈડલાઈન આપે છે એ પણ આપણે માનતા નથી, બરાબર. તો શું થાય? હેરાન થાય, દુઃખી થાય આપણે. હવે ખૂબ જ ઇમ્પોર્ટન્ટ શ્લોક છે 15.15, બધા યાદ રાખી લેજો આ શ્લોક. સર્વસ્ય ચાહમ હૃદય સન્નિવિષ્ટો મત સ્મૃતિર જ્ઞાનમ અપોહનમ ચ. ઘણા બધા એમ કે કૃષ્ણ છે એ ભગવદ્ ગીતા નહોતા બોલતા, એ તો એની અંદર પરમાત્મા આવીને બોલતા હતા એના હૃદયમાં, અને એ તો કોઈક શિવ બાબા બોલતા હતા. અમુક એવો પંથ ચાલે છે એવું માને કે ભગવદ્ ગીતા શિવ બાબા અંદર જઈને બોલે છે. ઘણા બધા એવું કે કૃષ્ણ છે પોતાની યોગ શક્તિથી જે પરમ ઈશ્વર, જે પરમ તત્વ સાથેનો કોન્ટેક્ટ થયો યોગની શક્તિથી, અને પરમ ઈશ્વર છે કૃષ્ણના મુખેથી બોલતા હતા એના હૃદયમાં બેસીને. તો કૃષ્ણજી છે પોતે અહીંયા એનું ખંડન કરે છે કે સર્વસ્ય ચાહમ હૃદય સન્નિવિષ્ટો, બધા જીવના હૃદયમાં હું જ રહું છું, બરાબર છે. મારા હૃદયમાં, મારી આત્મામાં, મારા શરીરમાં કોઈ ફરક નથી. બધાના હૃદયમાં રહેવા વાળો પરમાત્મા જ હું પોતે છું, બરાબર. અને પરમાત્મા તો છો તમે, અંદર બેઠા બેઠા શું કરો છો? તો ભગવાન કે છે હું 3 વસ્તુ આપું છું, સ્મૃતિ આપું, જ્ઞાન આપું ને વિસ્મૃતિ આપું. સ્મૃતિ એટલે યાદ શક્તિ. ઘણા બધાને એમ થાય કે મને બહુ યાદ રહે છે, તો ભગવાન કે મારી શક્તિ છે. પછી તો કે હું જ્ઞાન આપું છું, બરાબર. ઘણાને એમ થાય કે હું બહુ જ્ઞાની છું, હું IAS છું, ડોક્ટર છું, એન્જિનિયર છું અને હું બહુ હોશિયાર છું, બરાબર. તો કોણ આપે છે એ જ્ઞાન, બરાબર? તો ભગવાન કે છે કે એ જ્ઞાન આપવા વાળો હું છું,
બરાબર. અને અપોહનમ છે એટલે કે વિસ્મૃતિ પણ હું આપું છું. વિસ્મૃતિ. વિસ્મૃતિ એટલે શું? ભૂલી જવું. વિસ્મૃતિની શું જરૂર પડે? ચલો એક પ્રશ્ન પૂછી લઈએ. બોલો. હરે કૃષ્ણ. હરે કૃષ્ણ પ્રભુ. આપણે હરે સુઈ ગયા હોય રાત્રે એટલે હા. ભગવાન બધું જ આપણને ભૂલાવી દે છે બરાબર છે. અને સવારે પછી? ઉઠાડતી વખતે યાદ કરાવે છે. બરાબર એ છે. વિસ્મૃતિ. જો એ વિસ્મૃતિ ન કરીએ તો પછી આપણે દુનિયામાં જીવી ના શકીએ. બરાબર કોઈ છે. આપણું હજી કોઈને નજીકની વ્યક્તિ ગુજરી ગઈ હોય તો હમ વિસ્મૃતિ ના થાય તો આપણે આપણી આગળની જિંદગી પસાર ના કરી શકીએ. જીવી ના શકીએ ને. બહુ પ્રેમાળ બાળક હોય આપણું, પ્રેમાળ પિતા હોય, પ્રેમાળ માતા હોય. હવે એક સમય તો શરીર નાશવંત છે તો છોડીને તો જવાનું જ છે ને. પણ છોડીને જાય અને જો આપણે સતત યાદ રહેતો 24 અવર 24/7 કોન્સ્ટન્ટ એ બધા બરાબર તો શું થાય? આપણે જીવી ના શકીએ. આપણે પોતે સુસાઇડ કરી લઈએ, આત્મહત્યા કરી લઈએ. એટલે ભગવાન છે એ જે ખરેખર ભૂલવાડવાનું છે ભૂલવાડી પણ દે છે. અને સૌથી ઇમ્પોર્ટન્ટ પોઈન્ટ છે વેદેશ સર્વેર અહમ એવ વેદ્યો, કે સર્વ વેદો દ્વારા જાણવા યોગ્ય હું છું. હા, આપણને એમ થાય કે આ ઇમ્પોર્ટન્ટ છે, ઓલું ઇમ્પોર્ટન્ટ છે, આ ભણી લઉં, 4 વેદો વાંચી લઉં, 108 ઉપનિષદો, 18 પુરાણો, રામાયણ મહાભારત વાંચી લઉં હું. પણ ભગવાન કે નહીં, તું બધું વાંચી લે પણ જો તું મને નથી જાણતો ને તો વેસ્ટ ઓફ ટાઈમ છે, તું તારો સમય છે બગાડી રહ્યો છે. બરાબર. ભગવાન કે છે કે બધું જાણીને વેદેશ સર્વેર અહમ એવ વેદ્યો, બધું જાણીને જાણવા યોગ્ય હું છું. વેદાંતકૃત વેદવિત એવ ચ અહમ, અરે વેદાંતકૃત જે છે, વેદાંત સૂત્ર જે છે એનો સંકલન કરતા અને સર્વ વેદોનો જ્ઞાતા હું છું. હું જ બ્રહ્માજીના હૃદયમાં વેદોનું જ્ઞાન છે એ પ્રગટ કરું છું. ભગવાન પોતે કે છે ક્યાંય ફાફા મારવાની જરૂર નથી. તમે શીલ પ્રભુપાદજીની વાંચો ભગવદ્ ગીતા તો શીલ પ્રભુપાદજીની ભગવદ્ ગીતામાં પ્રભુપાદજી બધા જ કોટ આપે છે, ઉપનિષદો, પુરાણો, વેદોમાંથી લઈ આવી. બરાબર છે. તો શું કામ જાણવા છે ભગવાનને? બરાબર ને? કારણ કે અલ્ટિમેટલી સોર્સ જ એ છે, જ્ઞેય તત્વ જ એ છે. બરાબર ને? કારણ કે વેદો વાંચી લે, પુરાણો વાંચી લે, તમે પૂછો ભગવાન કોણ છે, તેમ કે નિરાકાર છે. મતલબ તમારો સમય છે તમે વેસ્ટ કર્યો છે. તમને એ ખબર નથી કે ભગવાન કોણ છે. બરાબર. તો ધ્યાન આપણે બિલકુલ ચૂકવાનું નથી. જેમ અર્જુનજીનું ધ્યાન, દ્રોણાચાર્ય પૂછે છે શું દેખાય છે, તો કે પક્ષીની આંખ દેખાય છે. બરાબર. જેવી રીતના સ્વયંવર થાય અને અર્જુનજી નીચે પાણીમાં જોઈ, તેલમાં જોઈ અને નીચે અને ઉપર જે માછલીની આંખ વીંધી દે છે ને, ધ્યાન ચૂકવાનું નથી. આપણે પણ એક જ મનુષ્ય શરીર મળ્યું છે ને આપણે ધ્યાન ચૂકવાનું નથી. પૂર્ણ પુરુષોત્તમ કોણ છે? હું છું. કોણ કે છે? યો મામેવ સંમૂઢો જાનાતિ પુરુષોત્તમ. બરાબર. યો મામેવ સંમૂઢો જાનાતિ પુરુષોત્તમ. હરે કૃષ્ણ. હરે કૃષ્ણ પ્રભુજી. હરે કૃષ્ણ પ્રભુ. હરે કૃષ્ણ. સ્લાઇડ જ નથી દેખાતી ને? નહીં. ના નથી. કે ખબર નહીં કઈક પ્રોબ્લેમ છે વાઈફાઈ માં. ઓકે, હું આ ડિવાઇસ થી જ શેર કરી દઉં એવું. હવે દેખાય છે? હા, હવે દેખાય છે હા પ્રભુજી. પ્રભુજી, હવે હા આવે. પ્રભુ. ઓકે. ઓકે. તો સર્વસ્ય ચાહમ હૃદય સન્નિવિષ્ટો આપણે ચર્ચા કરતા હતા. બરાબર. એક જ મિનિટ, થોડું સેટ કરી દઉં. તો ખૂબ જ ઇમ્પોર્ટન્ટ છે પૂર્ણ પુરુષોત્તમ કોણ છે. આપણે આગલા શ્લોકમાં પહોંચી ગયા હતા ને. તો અહીંયા ભગવાન પોતે કહે છે કે યો મામેવ સંમૂઢો જાનાતિ પુરુષોત્તમ, કે ભાઈ પૂર્ણ પુરુષોત્તમ હું જ છું, મારા સિવાય બીજું કોઈ છે નહીં. અને આ જો કોઈ જાણી લે, સ સર્વવિદ ભજતી મામ સર્વ ભાવેન ભારત, આવું કોઈ જાણી લે અને ભજતી, જો મારી ભક્તિમાં પોરવાઈ જાય તો એ બધું જાણનારો છે. એને વેદોનું જ્ઞાન પણ છે, પુરાણોનું જ્ઞાન પણ છે, ઉપનિષદોનું જ્ઞાન પણ એને છે, બધું જાણનારો છે. બરાબર. તો ભગવાન કોને કહેવાય? બોલી જાવ ચલો. ભગવાન એટલે કોણ? પૂર્ણ પુરુષોત્તમ કોને કહેવાય?
ષડ ઐશ્વર્યથી પરિપૂર્ણ. ષડેશ્વરથી પરિપૂર્ણ હોય, જેમાં સમૃદ્ધિ હોય, ખ્યાતિ હોય, જ્ઞાન હોય, શક્તિ હોય, વૈરાગ્ય હોય, સાથે સાથે અદ્વિતીય સુંદરતા હોય, જે કામદેવને પણ મોહિત કરે એવી જે સુંદરતાના માલિક છે કૃષ્ણ છે. બરાબર છે. તો એને ભગવાન કહેવાય ને, એ ભગવાન પોતે પણ કહે છે પૂર્ણ પુરુષોત્તમ એ હું છું. એટલા માટે તમે જો ઇસ્કોનના મંદિરમાં જાઓ તો ભગવાનને સુંદર મજાના તૈયાર કરે, કારણ કે રાજા છે પોતે. બરાબર ને? તો બધું જ કે 100% લગાડે એના માટે. તો ભગવાને આની પહેલા પણ કીધું છે, જો અહીંયા પોતે કહે છે કે હું પૂર્ણ પુરુષોત્તમ છું, બરાબર છે, જાનાતિ પુરુષોત્તમ. આની પહેલા પણ ભગવાને કીધું છે ભૂતાનામ ઈશ્વરો અપી સન. એની પહેલા 5મા અધ્યાયમાં ભગવાને કીધું સર્વલોક મહેશ્વરમ. બરાબર. 14મા અધ્યાયમાં કીધું અહમ બીજ પ્રદ પિતા, હું તમારો બધાનો પિતા છું. આ જ અધ્યાયમાં કીધું મમે વાંશો જીવો લોકે જીવભૂત સનાતન, બધા મારા અંશો છે, દેવી દેવતાઓ પણ બધા જ મારા અંશો છે. બરાબર, હું બધાનો પિતા છું. અને અહીંયા છેલ્લે આવીને ભગવાન એમ પણ કહે છે કે હું જ પૂર્ણ પુરુષોત્તમ છું. તો કોઈ ડાઉટ આપણને ના રહેવો જોઈએ. આટલી બધી વખત ભગવાન ક્લેરિફાઈ કરે છે, શું કામ કરે છે? આપણા મનમાં કોઈ સંશય ના રહેવો જોઈએ પૂર્ણ પુરુષોત્તમ કોણ છે. બરાબર છે. તો આ જે જાણી અને ભજતી એટલે શું? તો કે સતતમ કીર્તયંતો મામ, ભગવાનનું વારંવાર કીર્તન કરવાનું, ભગવાનનું વારંવાર નામ જપ કરવાનું ભગવાને કહે છે. તો શાસ્ત્રો ઉપર ક્યારે આપણને શંકા થવી જોઈએ નહીં, ખૂબ જ ઇમ્પોર્ટન્ટ છે. બરાબર. શંકા થાય તો પછી શું થાય? થઈએ ને. આઈસલ પ્રભુપાદજી લખે છે કે if one studies the Vedas without finding the goal of the Vedas, Krishna simply wasted his time, wasted his valuable time. કે કોઈ વેદો વાંચે છે પણ એનો અલ્ટિમેટલી જે ગોલ છે શું છે? તો કે કૃષ્ણ છે. આ જાણ્યા વગર ગમે એટલા વેદોમાં તમે પાવરદાર થાવ તો એ મતલબ શું છે અલ્ટિમેટલી? હે, તો હે નિષ્પાપ, આ વૈદિક શાસ્ત્રોનો સર્વાધિક ગુપ્ત ભાગ છે. કયો? ભગવાન પોતે પૂર્ણ પુરુષોત્તમ છે. ભગવાનના ધામમાં કોઈ જાય તો ત્યાંથી ફરીથી પાછું આવવું નથી પડતું. યદ્ગત્વા ન નિવર્તન્તે. અને ભગવાનની સાથેનો જે આપણો સંબંધ છે એ અનન્ય ભક્તિથી આપણે એની સાથે જોડાવવું જોઈએ. અને આપણે એના સેવક છીએ, કૃષ્ણ છે, આપણા સ્વામી છે. આ જે જ્ઞાન છે સર્વાધિક ગુપ્ત ભાગ છે. એટલા માટે જ માણસો વેદો વાંચીને પણ એને ખબર નથી પડતી કે ભગવાન છે, કૃષ્ણ છે, કારણ કે ગુપ્ત ભાગ છે. જે ભગવાન ભગવદ્ ગીતામાં આવીને આપણી સામે પ્રગટ કરે છે, જો કોઈ મનુષ્ય આને સમજી જાય, બુદ્ધિમાન થઈ જશે અને એના બધા જ પ્રયાસો છે એ કેવા થશે? સંપૂર્ણ થઈ જશે. તો ખૂબ જ ઇમ્પોર્ટન્ટ છે, શાસ્ત્રો ઉપર ક્યારે શંકા નહીં કરવાની. ભગવાન એમ કે છે કે મારા ધામમાં સૂર્ય અને ચંદ્રના પ્રકાશની જરૂર નથી. તો આપણને એમ થાય કે ભાઈ એવું થતું હશે? બરાબર છે. જયારે આપણે વિમાનની શોધ નહોતી કરી ત્યારે આપણને એવું જ હતું કે વિમાન થોડું હોય. રામજી છે, પ્રભુ શ્રીરામ છે, શ્રીલંકાથી અયોધ્યા આવે છે પુષ્પક વિમાનમાં, વર્ણન છે. પણ આપણે શું માનતા હતા? તો મિથ છે, હવામાં વાતો છે. ત્યારે આકાશવાણી થતી હતી તો આપણે એવું થાય કે એવું થોડું હોય કઈ આકાશવાણી થાય. દ્વાપર યુગ સુધી છે ને દેવી દેવતાઓ સ્વર્ગમાંથી અહીંયા મૃત્યુલોકમાં આવતા હતા વિઝિટ કરવા માટે. ઋષિ મુનિઓ પણ આવતા હતા. ખાલી એક કલિયુગ એવો છે કે અત્યારે હવે ડાયરેક્ટ નથી આવતા, નહીતર દ્વાપર યુગ સુધી આવતા. નારદજી સ્વયં આવતા અને બધા એનું સશરીર દર્શન કરી શકતા હતા, કારણ કે માણસો એટલા પાયસ હતા, એટલા પવિત્ર હતા. માણસો એટલા પવિત્ર નથી. ખબર છે કદાચ સાક્ષાત ભગવાન આવીને સામે ઉભા રહેશે ને તો પણ આપણે ઓળખીએ નહીં. બરાબર છે. અને આપણામાં એ શુદ્ધતા જ નથી રહી. તો શાસ્ત્રમાં ક્યારે શંકા ના થવી જોઈએ. જો હું તમને બીજું એક્ઝામ્પલ આપું કે અત્યારના ડોક્ટરો સોનોગ્રાફી કરે અને પછી એ કહેતા હોય છે કે આટલા મહિનાનું બાળક છે ને આવું બાળક છે ને હાથનું ડેવલપ થયું, કાનનું ડેવલપ થયું, આંખનું ડેવલપ વિકાસ થયો. બરાબર. આયુર્વેદ શાસ્ત્ર તમે વાંચો ને તો સુશ્રુત સંહિતાની અંદર એ સમયે બધું લખેલું છે. સુશ્રુત આચાર્યએ આયુર્વેદ શાસ્ત્રમાં માસાનો માસિક જે વિકાસ છે ને એ એકદમ ક્લિયર લખેલો છે. બરાબર. હવે વૈજ્ઞાનિકો અત્યારે એ રિસર્ચ નથી કરી શકતા કે ખરેખર બુદ્ધિ ક્યારે આવે છે અંદર, બુદ્ધિ તત્વ ક્યારે ડેવલપ થાય. આચાર્યો એ પણ લખે છે કયા મહિને બુદ્ધિ ડેવલપ થાય છે અંદર શિશુમાં. જે તો વૈજ્ઞાનિકોની કેપેસિટી બહારની વાત છે કે એ ક્યારે એમાં રિસર્ચ કરી શકે. તો આપણું જે સાયન્સ છે, આપણો જે વેદો છે, આપણું શાસ્ત્ર એટલું બધું ડેવલપ છે. તમને બધાને ખબર છે કે આ સુશ્રુત સંહિતા એમાં જે સુશ્રુત આચાર્ય જે છે, અથર્વવેદનો જે એક ભાગ છે આયુર્વેદ, બરાબર,
તો આખા વિશ્વને પ્લાસ્ટિક સર્જરીની દેન આપનાર છે સુશ્રુત આચાર્ય છે. અત્યારે આપણને એમ થાય કે અમેરિકા અને યુકે લંડન વાળા બધા બહુ બધી સારી સર્જરીઓ કરે છે, પણ એ બધી સર્જરીઓ શીખડાવનાર સુશ્રુત આચાર્ય છે. બધું વર્ણન આપણા વેદોમાં છે. એ જ બધી વસ્તુ એને મોડિફાઈડ કરતા જાય અને આપણને આપે અને એવું કે અમે સંશોધન કર્યું છે. એક્ઝેક્ટલી બધું જ આપણા શાસ્ત્રમાં છે. તો એ સમયનું જે સાયન્સ છે એ એકદમ એડવાન્સ હતું. હું તમને આ બધું શું કામ સમજાવું છું કે તમારો વિશ્વાસ છે શાસ્ત્રમાં જોડવાઈ રહે. બરાબર છે. કારણ કે શ્રદ્ધા હશે શાસ્ત્રમાં, કારણ કે આપણે પેલા ભણી ગયા છીએ, શ્રદ્ધા છે ને એ પેલું પગથિયું છે. શ્રદ્ધા છે ભગવત પ્રાપ્તિ માટેનું પ્રથમ પગથિયું છે. જો શ્રદ્ધા જ નહીં હોય ને તો શક્ય નથી આગળ જવાનું. તો શ્રદ્ધા, અને એ શ્રદ્ધા માટે શ્રીલ પ્રભુપાદજીની બુક છે ને એ જરૂરથી વાંચવી. કારણ કે શ્રીલ પ્રભુપાદજી છે ને એ ગેરંટી આપે છે કે જે કોઈ મારી બુકો વાંચશે અને હા જે કોઈ મારા બુકનું ડિસ્ટ્રીબ્યુશન કરશે ને એની ગોલોક ધામની ટિકિટ હું કન્ફર્મ કરાવું છું. બરાબર, બુક ડિસ્ટ્રીબ્યુશન જરૂર કરો તમે બધા, અને શ્રીલ પ્રભુપાદજીના બધા પુસ્તકો વાંચો, અને બિલકુલ મનમાં શંકા રાખ્યા વગર, કારણ કે ભગવાન કહે છે કે શ્રદ્ધા અને ભાવપૂર્વક જો કોઈ મને સમજવાની કોશિશ કરશે ને તો ભગવાન કે હું ધામમાં જરૂરથી લઈ જાઉં છું. બરાબર, તો આપણે પણ બધા શાસ્ત્રોમાં શ્રદ્ધા રાખીએ. ભગવાન જે કહે છે એ મુજબના આપણે જપ કરીએ, ભગવાનના નામ જપ કરીએ, ભગવાનમાં મન લગાડીએ. બરાબર, મંગલા આરતીમાં જોડાઈએ. બરાબર, અને રોજ સાથે મળીને જપ કરીએ, ઘરે ભોગ લગાડીએ, બધા પ્રસાદ જ ખાઈએ, અને ભગવદ્ ગીતાનું જ્ઞાન લઈ અને ભગવદ્ ગીતાને આપણા જીવનમાં ઇમ્પ્લિમેન્ટ કરીએ. બહુ જરૂરી છે, બહુ જરૂરી છે. ખાલી જ્ઞાન લેવું પૂરતું નથી. એવા જ્ઞાનીઓ કેટલા બધા છે સમાજની અંદર. તમારા ને મારા કરતા પણ શ્લોકો એને વધારે આવડે છે. તમે એને પૂછો ને, પોપટની જેમ શ્લોકો બોલે, પોપટની જેમ શ્લોકો બોલે. શ્લોકના નંબર સહિત એ બોલતા હોય છે. આ નંબરનો આ શ્લોક, આ નંબરનો આ શ્લોક. એનાથી ફાયદો નથી. ફાયદો ત્યારે થશે કે એ શ્લોક જે છે એ તમે જીવનમાં ઉતાર્યો છે. ભગવાન કે છે પત્રમ પુષ્પમ ફલમ તોયમ યો મે ભક્ત્યા પ્રયચ્છતિ. ભગવાન કે છે કે હું જમું છું, તો જો એ શ્લોક વાંચી અને તમે ઘરે ભોગ લગાડવાનું ચાલુ કર્યું છે, મનમના અભવ મદભક્તો મધ્યાજી મામ નમસ્કુરુ. ભગવાન કે છે મને દંડવત પ્રણામ કરો, મને નમસ્કાર કરો, મારી પૂજા કરો, મારા ભક્ત બનો, મારામાં મન લગાડો. તમે ટ્રાય કરી છે કૃષ્ણમાં મન લગાડવાનું? ભગવાન કે છે તદ્વિધિ પ્રણિપાતે ને પરિપ્રશ્ને ને સેવયા. બરાબર, કે તું મારા જે પરંપરામાં આવે એ અધિકારી પુરુષના શરણે જા. તમે પ્રયત્ન કર્યો છે અધિકારી પુરુષના શરણે જવાનું? ભગવાન 13મા અધ્યાયમાં જ્ઞાનની વ્યાખ્યા આપે છે ત્યારે પણ ભગવાન કે છે જ્ઞાની કોણ કહેવાય? તો કે જે અનન્ય ભક્ત છે કૃષ્ણનો, જેને ગુરુનું શરણ લીધું છે, જેને દીક્ષા લીધી છે. બરાબર, તો ટ્રાય કરી છે ક્યારે આપણે આ વસ્તુ કરવાની? અથવા તો જેને આપણે જ્ઞાની માનીએ છીએ એનામાં આ ક્વોલિટી છે? બરાબર, એ 4 ઓથેન્ટિક સંપ્રદાયના એક સંપ્રદાયમાં જોડાયેલો છે. ભગવદ્ ગીતામાં જે ભગવાન કે છે, જે મુજબનો ખોરાક કે છે એ મુજબનો ખોરાક લે છે, જે મુજબની લાઈફસ્ટાઈલ જીવવાનું કે એ મુજબની લાઈફસ્ટાઈલ એ જીવે છે. ખૂબ જ મહત્વનું છે. ખાલી જ્ઞાન પ્રાપ્ત કરીને શું થશે? અલ્ટિમેટલી તો એ જ્ઞાનને જીવવું પડશે. ભગવદ્ ગીતાને આપણે જીવવી પડશે. અને કૃષ્ણ બધું જોવે છે. આ બધું આપણે જે કઈ કરીએ છીએ ભગવાન જોવે છે, ભગવાનને બધી ખબર છે. બરાબર, તો ભગવાન સાથે આપણો પ્રેમ થાય, ભગવાન પણ આપણને પ્રેમ કરે ને આપણને ધામમાં એન્ટ્રી મળે. તો આ સાથે આજનો સુંદર મજાનો અધ્યાય પૂર્ણ થાય છે. તમે બધાએ ખૂબ શાંતિપૂર્વક મને સાંભળ્યો. વાંછાકલ્પતરુભ્યશ્ચ કૃપા સિંધુભ્યૈવ ચ પતિતાનાં પાવનેભ્યો વૈષ્ણવેભ્યો નમો નમઃ. હરે કૃષ્ણ હરે કૃષ્ણ હરે કૃષ્ણ કૃષ્ણ, કૃષ્ણ હરે હરે, કૃષ્ણ કૃષ્ણ, હરે હરે હરે, રામ હરે હરે રામ, રામ, હરે રામ.